चलो नमस्कार मित्रों, शिवम जीके मास्टर यूट्यूब चैनल मां स्वागत छे तमारू। आजे आपने जोईए आकृतिओ। आकृतिओ मां चौरस, लंबचौरस अने त्रिकोण आपने कई आ प्रकारनी आकृतिओ आपवामां आवे छे अने एमां आकृति गणवानी कहेवामां आवे छे। तो जोईए एना विशे के भाई अहीं आपणने एक चौरस आप्युं छे अने आपणे अत्यारे पहेला जोईशुं चौरसनी अंदर चौरस गणवानी रीत के भाई चौरस नी अंदर पण चौरस आपेला होय एने कई रीते गणवा। जो अहीं आपणे एक चौरस आप्युं छे तो अहीं चौरस केटला छे तो के भाई एक, आ ईजी छे। पछी अहीं तो के अहीं जो चौरस नी अंदर कंईक आपणे मित्रो चौरस आपेला छे जो तो एक बे त्रण अने चार, आवी रीते आपणे चार चौरस गणी शकीए। पण मित्रों चार चौरस नथी, एमां चौरस वधारे छे जे आपणे ख्याल ना होय। बरोबर, एक आ आखो चौरस छे के नहीं ध्यान करो तो एक बे त्रण अने चार चौरस आ अने एक आखो चौरस, एटले हकीकत मां चौरस केटला छे? पांच चौरस छे, चार नथी। तो आवी रीते मित्रों आपणे कदाच हजी अहीं गणी शकीए। चालो के भाई आ चार चौरस छे, आपणे आवी रीते आकृति आपी होय तो आपणे चौरस गणी शकीए नहीं। तो मित्रों हवे आगळ वीडियो ने लई जता पहेला आ वीडियो नी लिंक तमारा मित्रों ने शेर करी दो, लाइक करो अने तमारे जो सब्सक्राइब करवानुं बाकी होय तो सब्सक्राइब करो। आजे खूब ज सारी रीते शीखवानुं छे आपणे के पछी तमने क्यारे आमां भूल पड़शे नहीं। शोर्ट ट्रिक जोवानी छे मित्रों, ट्रिक थी गणवानुं छे। आमनाम गणीए तो आमां भूल पड़ी जाय ने एक ज खाली आपणे चौरस के लंबचौरस मां खबर ना रहे एटले आपणो दाखलो खोटो पड़ी जाय। तो जोईए कई रीतनी रीत छे आनी, ध्यान आपो। अहीं जुओ तो के भाई आ एक आखो चौरस छे, एनी अंदर केटला बधा आपणे चौरस आपेला छे। तो ज्यारे आपणे चौरस नी अंदर चौरस गणवाना के मित्रो त्यारे एक ज टीक वापरवानी। शुं करवानी? ऊभा अंको लखी नाखो, एक बे अने त्रण आवी रीते अंको लखी नाखो। केटला छे एनी ऊपर बधाना वर्ग लखी नाखवाना छे। अहीं एकनो वर्ग तो एकनो वर्ग एक ज थशे, पछी अहीं बेनो वर्ग तो बेनो वर्ग केटलो थशे? चार। पछी अहीं त्रण तो आ त्रणनो वर्ग, त्रणनो वर्ग केटलो थशे? नौ। एटले हवे आपणने केटला मळ्या? एक, पछी चार अने नौ। आ बधाने करवानो छे सरવાળોનો, એના વર્ગોનો સરવાળો કરવાનો છે। અહીં વર્ગ શું આપણને મળ્યા? એકનો વર્ગ એક, પછી બેનો વર્ગ ચાર અને ત્રણનો વર્ગ નવ। તો આ બધાનો સરવાળો કરવાનો કેટલા થશે? ચૌદ। અને આ ચૌદ આવી ગયો આપણો જવાબ। આવી રીતે આની શોર્ટ ટ્રીક થી આપણે ગણવાના છે। બરોબર, જોઈએ આગળ। અહીં પણ જુઓ તો કે ભાઈ આપણે એક ચોરસ ની અંદર ઘણા બધા ચોરસ આપ્યા છે તો શું કરશું? એક બે ત્રણ અને ચાર આવી રીતે અંકો લખી દીધા। હવે પેલા એક નો વર્ગ લઈએ તો એક નો વર્ગ કેટલો થશે? એક। પછી આ બીજો છે તો બે નો વર્ગ લઈએ તો કેટલા થશે? ચાર। પછી ત્રણ તો ત્રણ નો વર્ગ કરો કેટલા થશે? ત્રણ તેરી ને નવ થશે, ત્રણ નો વર્ગ। પછી ચાર નો વર્ગ, ચાર નો વર્ગ કેટલો થશે? સોળ। તો હવે આ બધાનો આપણે શું કરવાનો છે? સરવાળો, એ આપણો જવાબ। અહીં જો આ બંનેનો સરવાળો કેટલો થશે? દસ। અને આ બંનેનો સરવાળો કેટલો થશે? વીસ। એટલે જવાબ કેટલો આવશે? ત્રીસ। તો આની અંદર મિત્રો એમ કહેવાય કે ચોરસની સંખ્યા ત્રીસ છે। આમ તમે આપણે ગણવા જશો તો આમાં ત્રીસ આપણને ગણા દેખાશે નહીં, એટલે જ આપણે આ ટ્રીક થી ગણવા પડે। જોઈએ આગળનો દાખલો। અહીં જો એક બે ત્રણ ચાર પાંચ અને છ, અહીં આપણને છ આપેલા છે। બરોબર, તો શું કરશું? બધાનો વર્ગ કરશું પેલા તો। બરોબર, આ ફરજિયાત વર્ગ કરી નાખવાના બધાના। પરીક્ષામાં મિત્રો આપણે અહીં વર્ગ લખવાની જરૂર નથી, આ તો તમને શીખવાડવા માટે હું બધાના વર્ગ લખું છું। પરીક્ષામાં તમે ડાયરેક્ટ કરી શકો ને, ડાયરેક્ટ જો તમને આવી રીતે આવડતું હોય કે ભાઈ એકનો વર્ગ તો કે એક, બેનો વર્ગ, બેનો વર્ગ ચાર એટલે પાંચ થયા, પછી ત્રણનો વર્ગ નવ અને આ ચારનો વર્ગ સોળ એટલે ટોટલ ત્રીસ થાય, એવી રીતે ડાયરેક્ટ તમને આવે તો ડાયરેક્ટ જ કરવાનું। આવી રીતે આપણે અંક માંડવા જવાના નહીં, આપણો ટાઈમ વેસ્ટ થાય। તો જોઈએ એના, બરાબર, તો અહીં શું થશે? એકનો વર્ગ એક, પછી બેનો વર્ગ ચાર, પછી ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ અને
छनो वर्ग छाए छाए छत्रीस बरोबर। अहीं सुधीनी आपणे ख्याल छे, आपणे हमणां ज करी आया जुओ बरोबर। आ बन्नेनो शुं थशे दस अने आ बन्नेनो शुं थशे वीस एटले त्रीस थई गया बरोबर। हवे अहीं जुओ तो छत्रीस एटले छासठ थई गया। आ छत्रीस आ त्रीस नी अंदर प्लस करो एटले छासठ थई गया। अने हवे एमां पच्चीस प्लस करी दियो एटले एक अहीं अग्यार एकड़ो वधी एक सात अने नौ एटले आनी अंदर केटला आवशे एक एकाणु चौरस आवशे। आम जुओ तो मित्रों आपणे एकाणु चौरस देखाय छे नहीं जोए मित्रों। हवे लंबचौरस नी अंदर चौरस गणवानी रीत के भाई लंबचौरस नी अंदर आपणे चौरस कई रीते गणवा। जो आवी रीते आपणे लंबचौरस आप्यो होय तो आपणे खबर पड़े कि एक अहींया ने एक अहींया एटले के टोटल बे चौरस छे बराबर। पण आपणे आवी रीते आकृति आपी होय तो आपणे तो एटला बधा अहीं चौरस बताताय नथी। तो शुं करशुं आपणे? तो एना માટેની શોર્ટ ટ્રિક શીખવાડું, ધ્યાન આપો મિત્રો। શું કરવાનું? આડા અને ઊભા અંકો લખી નાખવાના ક્રમમાં, એટલે કે આડા લખો તો શું થાય એક અને બે આવી રીતે જેટલા ખાના આપ્યા હોય એટલા એક બે ત્રણ ચાર ખાનામાં લખી દેવાના અંકો, અને ઊભા પણ એ રીતે એક અહીંયા આવી ગયો પછી ફરી વાર નહીં બે ત્રણ અને ચાર આવી રીતે મિત્રો આપણે અંક લખી દેવાના। પછી શું કરવાનું છે? છેલ્લેથી શરૂઆત કરવાની, છેલ્લા જે બે અંકો છે એનો ગુણાકાર કરવાનો, આનો છેલ્લો અંક અને આનો, એટલે કે આડાનો છેલ્લો અંક અને ઊભાનો છેલ્લો અંક, એના બે અંકોનો ગુણાકાર કરવાનો। આડાનો છેલ્લો અંક બે અને ઊભાનો છેલ્લો અંક ચાર, આ બંનેનો ગુણાકાર કરો, કેટલા આવશે? ચાર દુને આઠ। હવે ત્યાર પછીના આગળના અંકો લેવાના, આગળનો અંક અહીંયા કયો આવશે? તો કે અહીંયા આવશે ત્રણ, અને અહીંયા કયો અંક આવશે? એક। તો એ બંનેનો ગુણાકાર કરી નાખો એટલે કેટલો આવશે? એક અને ત્રણ એટલે ત્રણ એકા ત્રણ। હવે જે મિત્રો આટલું મળી ગયું, હવે આ બંનેનો કરી નાખવાનો છે સરવાળો, એટલે કે જે આપણને જો વધારે પછી કરવાનું નથી, અંકો સરખા જ લેવાના છે। આમાં બે અંકો જે આવ્યા તો અહીં છેલ્લેથી બે અંકો નો જ ગુણાકાર કરવાનો છે, વધારે કરવાના નથી। પછી આ બે ને આ ને એ પછી વધારે ગુણાકાર કરવાની કોઈ જરૂર નથી। જેટલા આપણને અંકો બેકી સંખ્યામાં મળશે એટલે ટૂંકમાં સરખા અંકો મળશે એટલાનો જ ગુણાકાર કરવાનો, ધ્યાન આપો। અહીં એક અને બે જ અંકો છે, અહીં ઊભા જુઓ તો ચાર અંકો છે, તો આપણે ચાર અંકનો ગુણાકાર નથી કરવાનો, છેલ્લા જે બે અંક છે એ આપણે ક્રમમાં લઈ લેવાના, છેલ્લા બે અંક પછી એના પછીના બે અંક અને એનો ગુણાકાર કરી દો। અને હવે આ બંનેનો કરવાનો છે સરવાળો, આઠમાં ત્રણ નાખો તો કેટલા આવશે? અગિયાર, તો આ અગિયાર આવી ગયો આપણો જવાબ છે ને યજી। આ રીતે આપણે ગણવાના છે, આગળ જોઈએ ભાઈ આમાં કેટલા છે। તો આપણે આ જે દાખલો ગણ્યો એ જ છે, પણ આ આપણે જે ઊભો છે ને આ દાખલો આડો છે, ધ્યાન આપો। એક બે ત્રણ અને ચાર આડા હોય કે ઊભા હોય આપણે અંકો લખી નાખવાના, પછી ઊભા લખો તો બે। હવે છેલ્લા છેલ્લા અંકોનો કરવાનો છે ગુણાકાર, એટલે અહીં બે અને અહીં ચાર, એટલે બે ગુણ્યા ચાર બરાબર આઠ। હવે જુઓ તો અહીં એક જ રહ્યો, આનો અંક એક રહ્યો, અને અહીંયા શું રહ્યા? ત્રણ, તો બંનેનો ગુણાકાર કરી નાખો, એક ગુણ્યા ત્રણ બરાબર કેટલા આવશે? ત્રણ, અને આ અગિયાર આવી ગયો આપણો જવાબ, આ અગિયાર। આવી રીતે કરવાના છે, એ પછી અંક કદાચ તમે ઊભા હોય કે આડા હોય પણ સરખા અંકો જેટલા હોય, એટલે કે ટૂંકમાં છેલ્લેથી શરૂઆત કરો તો અંકો પૂરા થઈ જાય એટલે ત્યાં અટકી જવાનું છે, પછી વધારાના અંકોનો કઈ આપણે ગુણાકાર કરવાની જરૂર નથી। જોઈએ આગળ, અહીં કંઈક એવું જ આપ્યું છે, તો જુઓ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત લખી નાખ્યા, સાત સુધી અંકો, પછી ઊભા લખી નાખો તો અહીં એક છે, પછી બે અને ત્રણ, આવી રીતે અંકો લખી નાખ્યા। હવે શું કરવાનું? છેલ્લેથી શરૂઆત કરવાની, આડાનો છેલ્લો અંક અને ઊભાનો પણ છેલ્લો અંક બરોબર, તો આનો શું છે? સાત, આડાનો સાત અને ઊભાનો ત્રણ, અને આ બંનેનો ગુણાકાર કરો એટલે સાત તેરીને એકવીસ। હવે આનો અંક છે એ બીજો અંક, અને આનો બીજો અંક એટલે કેટલો છે? આનો છેલ્લેથી બીજો છ અને આનો બે, કરી નાખો બંનેનો ગુણાકાર એટલે છ દુને બાર। પછી આનો જુઓ તો અંક કયો છે? પાંચ બરોબર, ત્રીજો અંક પાંચ અને આનો ત્રીજો અંક એક, કરી નાખો બંનેનો ગુણાકાર કેટલા થશે? પાંચ। ને હવે આ બધાનો સરવાળો કરી દો, સરવાળો કેટલો આવશે? આડત્રીસ, તો આ આડત્રીસ આવી ગયો મિત્રો આપણો જવાબ। જોઈએ હજી એક દાખલો, અહીં જુઓ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, પછી અહીંયા ઊભા જુઓ તો એક બે ત્રણ અને ચાર,
આવી રીતે આપણે મિત્રો આટલા બધા આપ્યા એટલે ગભરાવાની કોઈ જરૂર નથી, ભલે ને ગમે એટલા આપ્યા પણ આપણે તો ચાર જ ગુણાકાર આવશે, આપણે છેલ્લો અંક કયો છે ચાર, તો ચાર જ ગુણાકાર આવશે, બીજો ભલે ગમે એટલું આપ્યું, તો આનો છેલ્લો અંક નવ, અને નવ અને અહીંયા કયો છે ચાર, તો નવ ચોક છત્રીસ થશે, અહીંયા છેલ્લો અંક ત્રણ અને અહીંયા આઠ, એટલે કે આઠ ગુણ્યા ત્રણ એટલે આઠ તેરી ને કેટલા થશે ચોવીસ થશે, પછી અહીંયા બે અને અહીંયા સાત એટલે સાત ગુણ્યા બે કરો તો સાત દુને કેટલા થશે ચૌદ, અહીંયા એક અને અહીંયા કયા છ બરાબર, તો અહીંયા કેટલા આવશે એક છ ગુણ્યા એક એટલે કેટલા થશે છ બરાબર. હવે આપણે અહીં ચાર જ ગુણાકાર આવશે, અહીંયા ભલે નવ આપ્યા એનું આપણે કઈ કામ નથી. હવે આનો કરીએ સરવાળો બધાનો બરાબર, સરવાળો પણ ટ્રીક થી કરવાનો મિત્રો, આ છ છે એ આમાં નાખી દો તો કેટલા થઈ ગયા વીસ થઈ ગયા કે નહીં, ચૌદ માં છ નાખી દો વીસ થઈ ગયા, પછી જુઓ આમાં છ નાખી દો તો કેટલા થઈ ગયા, આમાં ખાલી છ એડ કરો એટલે કેટલા થઈ ગયા ત્રીસ થઈ ગયા, એટલે કે ચોવીસ માં છ નાખો તો ત્રીસ અને ત્રીસ હતા એટલે કેટલા થઈ ગયા સાઈઠ, એટલે વીસ અને સાઈઠ એટલે કઈ કેટલા થઈ ગયા એસી, તો આ એસી આવી ગયો આપણો જવાબ. આગળ જોઈએ મિત્રો, હવે આપણને અહીં મિક્સ આપ્યું છે અને જેને આપણે ગણવાની ટ્રાય કરીએ, જો ધ્યાન આપો અહીં બે ચોરસ આપ્યા છે એની અંદર પણ ચોરસ આપ્યું છે, એક આ મેઇન ચોરસ છે એના ચોરસ છે ની અંદર પણ ચોરસ છે, જ્યારે આપણને આવી રીતે પૂછ્યું હોય ત્યારે શું કરવાનું, હંમેશા અંદરથી શરૂઆત કરવાની બરોબર, તો જો અહીંથી આપણે અંદરથી શરૂઆત કરીએ, અહીંથી અંદરથી શરૂઆત કરીએ તો આપણી આકૃતિ કઈ આવી બની ગઈ, આવી કઈ આપણી આકૃતિ બની ગઈ બરોબર, જુઓ આ અંદરની આકૃતિ, તો આ ચોરસ આપણે ગણતા આપણને ખ્યાલ છે બરોબર શું આવશે, એક નો વર્ગ એક અને બે નો વર્ગ ચાર એટલે કેટલા આવશે પાંચ ચોરસ. ત્યારબાદ હવે એ ચોરસનું કામ પૂરું થઈ ગયું, હવે જુઓ અંદરનું ચોરસ, આ અંદરનું ચોરસ લેવાઈ ગયું, હવે જુઓ આ બહારનું ચોરસ, તો બહારના ચોરસની અંદર પણ કેવું થશે કે આ જે છે એના જેવી જ કંઈક આકૃતિ આપણે બનશે બરાબર, તો એના પણ કેટલા ચોરસ થશે પાંચ ચોરસ થશે, એટલે કે આ જે એક આકૃતિ અને આ બંને બે આકૃતિ કેવી થશે સમાન થશે, એટલે બંનેમાં પાંચ પાંચ ચોરસ આવેલા છે એમ હું કહી શકું, તો કે હા હવે આ બંનેનો સરવાળો કરો એટલે કેટલા આવશે દસ, આ પાંચ અને આ પાંચ બંનેનો સરવાળો દસ બરોબર, તો આ દસ જે છે એ આ ચોરસની સંખ્યા આવી ગઈ. જ્યારે આપણને ચોરસની અંદર ચોરસ જ્યારે આવી રીતે પૂછાય ત્યારે હંમેશા અંદરથી શરૂઆત કરીએ એટલે આપણને ખ્યાલ આવી જાય. હવે જુઓ બીજું, અહીંયા આપણને બે સરખા જેવું લાગે છે પણ સરખું નથી મિત્રો, અહીં જુઓ તો અહીં એક જ ચોરસ છે, અહીંયા આ ચોરસ હતા જ્યારે અહીં તો આ ચાર ત્રિકોણ છે ચોરસ નથી, એટલે એક ચોરસ અંદર આવેલું છે બરોબર, જો કઈ આ રીતનું ચોરસ છે અહીંયા આપણે આ રીતનું કઈ ચોરસ આપ્યું છે આપણને, તો એ ચોરસ કેટલું આવશે એક, પછી જે આપણે ગણીએ છીએ એ રીતનું જો આખું ચોરસ આવશે એક, આ ચોરસ છે તો એ આપણને ખ્યાલ છે કે ભાઈ આપણે કઈ રીતે કરીએ છીએ આ રીતે છે, જુઓ ધ્યાન કરો આ રીતનું ચોરસ બની ગયું કે નહીં, તો આમાં કેટલા ચોરસ હોય છે પાંચ ચોરસ, એક આ એટલે કે એક ચોરસ આ અને પાંચ ચોરસ આ એટલે બરાબર કેટલા ચોરસ આવી ગયા છ, એટલે કે આમાં છ ચોરસ આવેલા છે બરોબર. હવે જોઈએ આ આકૃતિ, હવે આમાં પણ જુઓ ધ્યાન કરો તો હંમેશા અંદરથી શરૂઆત કરવાની એટલે ખ્યાલ આવી જાય, જો આ જે છે આકૃતિ તો આપણે હમણાં આ આકૃતિ જોઈ અથવા આ આકૃતિ જોઈ એના જેવી થઈ ગઈ, તો એક આકૃતિ લઈ લો આપણે બરોબર, આ એક આકૃતિ આપણે જોઈ લીધી તો આમાં કેટલા ચોરસ છે પાંચ આપણને ખ્યાલ છે બરોબર, એટલે આ આકૃતિ જે છે એને આપણે જવા દઈએ છીએ બરોબર. હવે જુઓ તો આ એક ચોરસ છે એની અંદરનું, એટલે કે ખૂણે ખૂણે દર્શાવેલું કે આ જે ચોરસ છે એના જેવું ચોરસ થઈ ગયું કે નહીં, એટલે કે આ આખી આકૃતિ છે આને સમાન છે બરોબર, તો એમાં ચોરસ કેટલું છે એક ચોરસ આવ્યું, આવી રીતે કઈ ચોરસ આમાં એમાં આપેલું છે એટલે આવી રીતે એક ચોરસ આવ્યું અહીંયા બરોબર. હવે આ ચોરસ જોઈએ તો એ ચોરસ જોઈએ તો એ આના જેવું જ ચોરસ છે કઈક, આપણને આના જેવું જ ચોરસ મળશે અહીં જે ચોરસ છે એના જેવું બરોબર, જુઓ આના જેવું ચોરસ છે ઉપર જેવું, તો એમાં કેટલા છે પાંચ આવશે બરોબર. હવે આ ઉપર જુઓ તો આ પણ કેવું છે, તો કે આના જેવું જ ચોરસ છે એટલે અહીં પ્લસ એક કરી દઉં છું હવે બરોબર, એટલે અહીં સુધીનું કામ આપણું ખતમ થઈ ગયું બરોબર, આ આ જે છે ત્યાં સુધી. હવે એક આખું ચોરસ છે, જુઓ આખું ચોરસ પણ આના જેવું જ બન્યું છે અહીંયા આપણે, કે જે બાર આપણે જોયું આ અને આ એના જેવું જ ચોરસ બન્યું છે બરોબર, તો એ ચોરસ અહીંયા કેટલા આવશે
पांच आवशे के नहीं चौरस, हवे आ बधा नो टोटल मारी दईए आपणे एटले आपणे मळी जाय। तो ध्यान करो, पांच पांच पंदर, पंदर पंदर ने बे सत्तर, एटले के आमा टोटल केटला चौरस आवशे, सत्तर चौरस आपणे मळशे। जोईए आगळ, जुओ अहीं पण कंईक आम तमे जुओ ने तो आकृति जुओ तो आपणे एम लागे को तो बहु अघरी आकृति छे, सहजे अघरी आकृति नथी, एकदम सहेली आकृति छे। आ जे ऊपर गिण्या ने एना करता सहेली आकृति छे। ध्यान आपो, आपणे कंईक आवुं करीए छे, एक बे त्रण चार पांच अने छ, अने अहीं जुओ तो आ चौरस ज छे, एक बे त्रण चार पांच अने छ। त्यारे शुं करीए छीए के आपणे बधानो वर्ग करी नाखी छीए, एटले एक नो वर्ग करो तो केटलो थशे एक, बे नो वर्ग करो केटला थशे चार, त्रण नो वर्ग करो केटला थशे नौ, पछी चार नो वर्ग करो केटला थशे सोळ, बरोबर चार नो वर्ग सोळ, पांच नो वर्ग करो केटला थशे पच्चीस, अने छ नो वर्ग करो केटला थशे छए छए छत्रीस, बरोबर। तो हवे आ बधानो आपणे शुं करवानो छे, सरवाळो करी नाखीए, सरवाळो करी नाखो, बराबर। तो आ बन्ने नो सरवाळो करो केटला थशे वीस थशे, आ बन्ने नो सरवाळो केटला थशे दस थशे, पछी हवे रह्यो आनी वात, बरोबर छत्रीस अने पच्चीस, तो ए छत्रीस अने पच्चीस एमना मैं कीधुं आवी रीते सरवाळो करता शीखी जवानो मित्रो, बरोबर। केटला आवशे अग्यारो एकडो वधी एक, एटले बे ने त्रण ने चार, चार ने त्रण सात, सात ने बे नौ, एटले एकाणु। आवी गयो जवाब मित्रो आपणो? नहीं, आ जवाब नथी आव्यो। ध्यान करो, आ आ चौरस आपणे नथी लीधुं हजी, આ ચોરસ ક્યાં જાય? આ એક ઉપરનો ચોરસ છે, બાકીના બધા ચોરસ ગણાય ગયા, પણ આ એક ચોરસ આપણે આમાં પ્લસ કરવું પડે, એટલે પ્લસ એક કરો એટલે કે બાણું, તો આની અંદર આપણે બાણું ચોરસ આવેલા છે। જોઈએ આગળનો દાખલો, અહીં જે આપણે છે એ જ મેથડ છે, બરોબર। અહીં શું કરશું આપણે, પહેલા અંદરના ચોરસ ગણી નાખીએ, તો કેટલા છે, એક બે ત્રણ ચાર, અને અહીં બે અને ત્રણ આવી રીતે છે। તો આપણે શું કરીએ છીએ, આ બંનેનો ગુણાકાર, એટલે ચાર ગુણ્યા ત્રણ બરાબર કેટલા થશે બાર, ચાર તરી, પછી અહીંયા બે ને અહીંયા ત્રણ, એટલે કે ત્રણ ગુણ્યા બે બરાબર કેટલા થશે છ, અને હવે શું કરશું, આ એક બે ગુણ્યા એક કરશું। આવી રીતે આપણે અહીં કઈ ગુણાકાર કરવાનું તમને શીખવાડેલું છે, એટલે બે ગુણ્યા એક કરશું, તો બે ગુણ્યા એક બરાબર કેટલા આવશે બે। હવે આનો ટોટલ મારી દઈએ, કેટલા છે વીસ, બરાબર વીસ આવી ગયા, આ વીસ, પણ આ વીસ આપણો જવાબ આવ્યો મિત્રો, આ વીસ આપણો જવાબ નથી આવ્યો। હજી જો આપણને ખૂણે ખૂણે ચોરસ આપેલા છે, એટલે ચાર ચોરસ આપ્યા, એટલે આપણે આમાં ચાર ચોરસ ભેળવવા પડે, ચાર ચોરસ એમાં પ્લસ કરો એટલે કેટલા આવશે ચોવીસ। તો હવે આ ચોવીસ આવી ગયો આપણો જવાબ, એટલે અહીં ચોવીસ જવાબ આવશે મિત્રો। જોઈએ આગળનો દાખલો, અહીં સહેજ ટ્વિસ્ટ છે, જુઓ સહેજ સહેજ દાખલા ટ્વિસ્ટ થતા જાય છે, બરોબર। અહીં ટ્વિસ્ટ છે, પણ આપણને આટલું તો ગણતા આવડે જ છે, આપણા આપણે અહીંથી તો માહિતગાર જ છીએ, એટલું તો જો, એક બે ત્રણ ને ચાર, એક બે ત્રણ ને ચાર, તો આપણે એવું જ કરીએ છીએ કંઈક કે એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા ચારનો વર્ગ, બરોબર। તો શું થશે, એક ચાર નવ અને સોળ, આ બંનેનો સરવાળો કરો તો કેટલા આવશે દસ, અને આ બંનેનો સરવાળો કરો તો કેટલા આવશે વીસ, બરોબર। એટલે આટલું કામ આપણું થઈ ગયું। હવે જુઓ, એક અને બે અહીંયા બે ચોરસ છે, પછી એક અને બે અહીંયા બીજા બે ચોરસ છે, બરોબર। એટલે એમાં કેટલા નાખવા પડશે, ચાર ચોરસ આપણે પ્લસ કરવા પડશે। હવે ધ્યાન કરો મિત્રો, હવે સમજવા જેવું છે, એક ચોરસ મિત્રો અહીંથી અહીં બને છે, જુઓ ખાસ, અહીંથી અહીંયા એક ચોરસ આખું બનશે, પછી એક ચોરસ અહીંથી આખું બનશે, બાકીના ચોરસ આપણે ગણાઈ ગયા, પણ એક આ ચોરસ અને આ ચોરસ આપણે ગણવાનું બાકી રહી ગયું, એટલે એક ચોરસ આ અને એક ચોરસ આ, એટલે બે ચોરસ હમણાં આમાં આપણે એડ કરવા પડશે, એટલે આ દસ, દસ ને વીસ ત્રીસ, ત્રીસ ને છ છત્રીસ, એટલે કે આ છત્રીસ ચોરસ આની અંદર આવેલા છે, આ છત્રીસ આવશે આપણો જવાબ। આગળ જોઈએ મિત્રો, હજી થોડા ટ્વિસ્ટ દાખલા જુઓ, તો કે ભાઈ આ આપણને ચોરસ ગણતા આવડે છે, કેટલા છે, એક બે ત્રણ ચાર અને પાંચ, બે ત્રણ ચાર અને પાંચ, એટલે કે પાંચ આપણને આપેલા છે, તો આપણે શું કરશું, એકનો વર્ગ વત્તા બેનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા ચારનો વર્ગ વત્તા પાંચનો વર્ગ, આવી રીતે આપણે કંઈ કરીએ છીએ, કેટલા આવશે,
एक पछी बे नो वर्ग चार, तर नो वर्ग नौ, चार नो वर्ग सोल, पांच नो वर्ग पच्चीस। बराबर आ बने नो सरवाळो करो केटला वीस, अने आ बने नो सरवाळो दस, अने अहीं मेकी दियो पच्चीस। बराबर एटले केटला आवशे पंचावन। हवे आ पंचावन आपणो जवाब आवी गयो मित्रो, नहीं जवाब नथी आवी गयो, ध्यान करो। जो अहीं आपणने बीजा आपेला छे चोरस, अहीं चोरस आपणे शीख्या छीए गणता कई रीते, आने गणीए छीए आपणे एक अने बे, एटले के अहीं पण एक नो वर्ग अने बे नो वर्ग आवी रीते थशे, एटले केटला आवशे पांच चोरस आवशे के नहीं। पांच चोरस अहीं आवशे, ध्यान करो, अहीं पांच અને અહીં પણ પાંચ ચોરસ આવશે, એટલે બંને જગ્યાએ પાંચ પાંચ ચોરસ આવશે, એટલે આપણે બે વાર પાંચ આમાં પ્લસ કરવા પડશે। તો 55 માં બે વાર પાંચ કરો એટલે કેટલા આવશે 65। તો આ 65 આપણો જવાબ આવશે। આગળ નો જોઈએ, જો અહીં આપણે એ જ રીત આપી છે, 1 2 3 4, અહીં આપણે 4 આપ્યા છે બરોબર। તો શું કરશું, 1 નો વર્ગ 1 વત્તા 2 નો વર્ગ 4 વત્તા 3 નો વર્ગ 9 અને 4 નો વર્ગ 16, આ બંને નો સરવાળો કરો કેટલા આવશે 20, અને આ બંને નો સરવાળો કરો કેટલા આવશે 10। બરાબર આ જવાબ નહીં। અહીં ધ્યાન કરો મિત્રો, આપણને આના જેવા અહીં ત્રણ ચોરસ આપેલા છે, જુઓ ત્રણ ચોરસ આપેલા છે, એટલે આપણે એમાં પાંચ પાંચ એવા ત્રણ વાર એડ કરવા પડશે, ત્રણ વાર આપણે એમાં પ્લસ કરવા પડશે, કારણ કે અહીં આપણને આમાં પાંચ ચોરસ મળશે કે નહીં બરોબર। તો એવા આપણને અહીં કેટલા ચોરસ આપ્યા છે, અહીંયા ત્રણ ચોરસ આ રીતના આપણને આપ્યા છે કે નહીં, તો આવા આપણે અહીં ત્રણ વાર પ્લસ કરશું, હવે આ જવાબ આવશે। હજી ધ્યાન કરો મિત્રો, આ આપણે આવી ગયું, અહીં ધ્યાન કરો, તો આ આપણે ગણી લીધા બધા, આ આપણે ગણી લીધા બરોબર, પણ અહીંયા ધ્યાન કરો સહેજ, તો એક અહીં બન્યું કે નહીં ચોરસ, જુઓ તો પછી એક અહીં ચોરસ બન્યું, એ આપણે ક્યાંય ગણતરીમાં આવ્યું નથી, પછી એક ચોરસ અહીં બન્યું ને એક ચોરસ અહીંયા બન્યું, એટલે આ ચાર ચોરસ છે જે છે એ આપણે ક્યાંય ગણતરીમાં આવ્યા નથી। બાકીના જુઓ તો આ બધા ચોરસ ગણતરીમાં આવી ગયા, આ ત્રણ ત્રણ ચોરસ ગણતરીમાં આવી ગયા, પણ આ ચાર ચોરસ ગણતરીમાં આવ્યા નથી, એટલે આપણે આમાં ચાર પ્લસ કરવા પડે। આવું નાની નાની બાબત મિત્રો ખાસ ધ્યાન રાખવાની, ના નાની બાબત છે ને એ જ આપણે પરીક્ષામાં છેતરી જાય બરોબર। હવે સરવાળો કરી નાખીએ, આ બંનેનો સરવાળો કેટલો થશે 30, અને આ આ જ તમે સરવાળો કરો તો કેટલા થશે 19 બરોબર। એટલે 30 અને 19 આ બંનેનો સરવાળો કરો કેટલા થશે 49। તો આ 49 હવે આપણો જવાબ આવી ગયો કે આમાં 49 ચોરસ આવેલા છે। હવે ધ્યાન કરીએ બીજો, ભાઈ અહીં જુઓ, તો આપણે એક જ કીધું શું કે હંમેશા અંદરથી શરૂઆત કરવાની, અંદરથી શરૂઆત કરો એટલે આપણે ભૂલ પડે નહીં બરોબર। તો અહીં અંદરથી શરૂઆત કરો, તો આ જે ચોરસ છે એ આપણે એના જેવું જ આપેલું છે, જુઓ તો અહીં બધા ચોરસ એના જેવા છે, આના જેવા જ બધા ચોરસ મળશે, જુઓ આ એક ચોરસ, આ બીજું ચોરસ, આ ત્રીજું ચોરસ અને આ ચોથું ચોરસ, એટલે ચારે ચાર ચોરસ આપણને એક સમાન આપેલા છે, એટલે કે આ એક ચોરસ નું હું કરીશ તો મને શું મળશે 5 મળશે, આની હું આવી રીતે પ્રોસીજર કરીશ તો મને શું મળશે 5 ચોરસ મળશે, પછી બીજા જે છે આ એક અને આ બીજું, આ બીજાનું હું કરીશ તો મને શું મળશે 5 મળશે, પછી આ ત્રીજાનું હું એ રીતે કરીશ તો શું મળશે 5 મળશે, અને આ ચોથું, ચોથાનું પણ હું એ રીતે હું કરીશ તો મને શું મળશે 5 ચોરસ મળશે। એનો મતલબ એમ થયો કે ચારે ચાર ચોરસમાં પાંચ પાંચ ચોરસ આપણને મળે છે, એટલે આપણો જવાબ આવશે 20 ચોરસ બરોબર। અહીંયા 20 ચોરસ આમાં આવેલા હશે। જોઈએ આગળનો દાખલો, અહીં જુઓ ધ્યાન કરો, તો આપણે બે ચોરસ આપણે ગણીએ એના જેવું આપેલું છે, અંદરનું ચોરસ ગણીએ તો જો 1 2 3 અને 4, અહીં જુઓ 2 3 અને 4, એટલે કે 1 2 3 4, 1 2 3 4 જેવું આપણને આપેલું છે, અને જે આપણે અહીં ગણેલું છે જુઓ 1 2 3 4 વાળું, તો એનો જવાબ આપણને અહીં શું મળશે, તો ધ્યાન કરો, તો એનો જવાબ આપણને 30 મળશે બરોબર। આ 30 ચાલો કરી જ દઉં છું, જુઓ 1 નો વર્ગ કરો, 1 નો વર્ગ પછી 2 નો વર્ગ, 3 નો વર્ગ અને 4 નો વર્ગ, આવી રીતે કંઈ આપણે કરીએ છીએ, તો 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9 અને 4 નો વર્ગ 16 બરોબર। આ બંને નો સરવાળો કરો 10 અને આ બંને નો સરવાળો કરો 20, એટલે ટોટલ કેટલા થયા 30। આ 30 આપણને કયા મળ્યા,
अंदर ना चौरस जे छे ये 30 चौरस छे बराबर। हवे बार ना चौरस गणिए तो 1 2 ने 3 बराबर अने 1 2 ने 3 આવી રીતે છે એટલે એનું પણ આપણે શું કરશું 1 નો વર્ગ વત્તા 2 નો વર્ગ વત્તા 3 નો વર્ગ એટલે 1 નો વર્ગ 1 2 નો વર્ગ 4 અને 3 નો વર્ગ 9 આ બે 10 અને 1 8 એટલે કેટલા થયા 14 એટલે કે આ જે છે એ કેટલા ચોરસ આપણને મળશે 14 ચોરસ અંદરના 30 અને આ 14 એટલે ટોટલ આપણને કેટલા ચોરસ મળશે અહીંયા તો કે 34 એટલે 34 નહીં 44 કેટલો આવશે 44 આ 44 ચોરસ આની અંદર ટોટલ આપણને 44 ચોરસ મળશે બરોબર જોઈએ આગળ અહીં ધ્યાન કરીએ અહીં શીખવા જેવું મિત્રો એક જ છે આ તો આપણને ખબર છે 1 2 3 4 અને 4 અને 5 તો એ આપણે અહીંયા જોયું છે બરોબર તો જોઈએ ભાઈ 1 નો વર્ગ કરો 2 નો વર્ગ કરો 3 નો વર્ગ કરો પછી 4 નો વર્ગ કરો 5 નો વર્ગ કરો બરોબર તો શું આવશે 1 4 9 16 અને 25 આ બંનેનો સરવાળો કેટલો થશે 20 અને આ બંનેનો સરવાળો 10 અને એમાં 25 ઉમેરી દો એટલે કેટલા થશે 55 થશે હવે ખાસ ધ્યાન એ છે મિત્રો આપણે જોઈ કે 1 2 3 1 2 3 અને 1 2 3 આ આપણે કદાચ ના જોયું હોય તો આપણે તરત ભૂલ ખાઈ જઈ અહીં કેટલા છે આપણને મળશે 5 મળશે કે નહીં પછી અહીંયા પણ 5 મળશે આપણને અહીં પણ 5 મળશે પણ અહીંયા આપણને 5 ચોરસ મળશે નહીં અહીંયા આપણે ગણતરી કરવી પડશે મિત્રો બરોબર 1 2 ને 3 અને 1 અને 2 તો આવું પણ આપણે શીખેલા છે કે લંબચોરસની અંદર ચોરસ આપેલા છે તો આપણે શું કરશું છેલ્લા બે નો ગુણાકાર એટલે 3 ગુણ્યા 2 બરાબર 6 અને પછી આ બંનેનો ગુણાકાર કરી નાખ્યું 2 ગુણ્યા 1 એટલે 2 એટલે કેટલા થયા 8 એટલે કે 8 ચોરસ અહીં મળ્યા ખાસ ધ્યાન આપો મિત્રો આ આપણને જે અંદરના ચોરસ જે છે એ ચોરસ અંદરના ચોરસ કેટલા મળ્યા આવડા આ તો કે આ અંદરના ચોરસ મળ્યા આપણને 55 બરાબર પછી આ ચોરસ મળ્યા આપણને 5 આ ચોરસ મળ્યા 5 પછી અહીં આપણને પણ કેટલા મળ્યા 5 ચોરસ અને આ ચોરસ આપણને કેટલા મળ્યા તો આ ચોરસ આપણને 8 મળ્યા તો આ બધાનો હવે સરવાળો કરવો પડે બરોબર બધાનો સરવાળો કરો આમાં 5 એડ કરો આમાં 5 એડ કરો એટલે કેટલા મળશે 60 60 ને 2 5 5 એટલે 10 એટલે 70 70 ને 8 એટલે કેટલા થશે 78 તો આ 78 આપણો જવાબ આવશે મિત્રો ચાલો મિત્રો જોઈએ આગળ હવે આપણે ચોરસ ગણતા શીખ્યા હવે ત્રિકોણ ગણતા શીખીએ આપણે કે ત્રિકોણની અંદર ત્રિકોણની ગણતરી કઈ રીતે કરવી એના વિશે જોઈએ તો કે ભાઈ આ એક આપણો ત્રિકોણ છે તો ત્રિકોણ કેટલો છે અત્યારે તો કે અત્યારે એક જ ત્રિકોણ છે બરોબર હવે આ જે ત્રિકોણ છે એની અંદર હું આવી રીતે એક લીટો કરી દઉં તો આના જેવી આકૃતિ થઈ ગઈ તો હવે એ ત્રિકોણ તો એ ત્રિકોણ આપણે ગણી નાખી 1 અને 2 ત્રિકોણ છે બરોબર પણ 2 ત્રિકોણ એ નથી મિત્રો હકીકતે તમે જુઓ તો આ 1 ત્રિકોણ આ 2 ત્રિકોણ અને 1 આ આખો અહીં ત્રિકોણ બનશે તો કેટલા ત્રિકોણ છે 3 ત્રિકોણ છે તો આમાં જો તમને ખ્યાલ આવે તો મિત્રો આ 3 જે આવ્યા એ આનો સરવાળો આવ્યો કે નહીં મેં અહીંયા એક અંક લખ્યા જો 1 અને 2 અને બંનેનો સરવાળો કર્યો તો કેટલા આવ્યા 3 આવ્યા એનો મતલબ એમ થયો કે જ્યારે આપણને ઊભા આવી રીતે ત્રિકોણ આપ્યા હોય ત્યારે 1 2 3 ક્રમમાં લખી નાખો અને બધાનો સરવાળો કરી દો એટલે આપણને ત્રિકોણ મળી જાય જો આપણે બીજી ટ્રાય કરીએ અહીં કેટલા છે 1 2 ને 3 એટલે કે 3 ત્રિકોણ છે બરોબર પણ ત્રી અને બધાનો સરવાળો કરો એટલે કેટલા આવશે 6 એટલે કે અહીં આપણને 6 ત્રિકોણ મળવા જોઈએ ગણતરી કરો તો 1 2 ને 3 તો આપણને મળ્યા જ થી પછી ગણો તો આ 1 અહીં ત્રિકોણ બનશે પછી 1 અહીં ત્રિકોણ બનશે અને 1 આ આખો ત્રિકોણ એટલે આ 3 ત્રિકોણ આપણને મળ્યા ને 2 3 બીજા ત્રિકોણ મળ્યા એટલે 2 3 3 થયા એટલે 6 એટલે આપણને પાકી ટીક મળી ગઈ મિત્રો હવે શું કરશું કે જ્યારે ઊભા ત્રિકોણ આપણને આપ્યા હોય ત્યારે ક્રમમાં અંકો લખી નાખો અને સરવાળો કરી નાખો એટલે આપણો જવાબ આવી જવો જોઈએ બરોબર અહીં જુઓ 1 2 3 અને 4 હવે આનો સરવાળો કરી નાખો 6 ને 4 કેટલા થશે 10 બરોબર
પછી અહીંયા જુઓ 1 2 3 4 અને 5 અહીં તો આપણે કર્યા છે 10 અને 5 કેટલા થશે 15 બરાબર આ રીતે આવશે હવે જોઈએ બીજી રીત કે જ્યારે ઊભા આપણે ત્રિકોણ આપ્યા હોય ત્યારે તો આપણે 1 2 3 લખી નાખશું તો જવાબ આવી જશે પણ અહીં જુઓ તો એક આપણે ત્રિકોણ આપ્યો અને એક હું આવી રીતે આડો લીટો કરું તો ત્રિકોણ બદલાઈ ગયો અહીં આપણે લાગે કે ભાઈ આ એક ત્રિકોણ છે પણ નહીં મિત્રો આ તો ત્રિકોણ છે જ તે પણ અહીં એક બીજો પણ આખો ત્રિકોણ બનશે એટલે ત્રિકોણ કેટલા થયા એક આ એક આ અને એક આખો એટલે ત્રિકોણ કેટલા થયા બે એટલે કે હું આવી એક અને બે લખી નાખું બરોબર તો આનો મતલબ એમ થયો કે જ્યારે મિત્રો આપણને આડા ત્રિકોણ આપેલા હોય ત્યારે ક્રમમાં લખી નાખો અને જે આપણો છેલ્લો ક્રમ આવે એ આપણો જવાબ આવી ગયો જુઓ ધ્યાન કરો એક બે અને ત્રણ તો અહીં ત્રિકોણ કેટલા મળશે આ એક ત્રિકોણ પછી તો કે અહીંથી આ આ બીજો ત્રિકોણ પછી અહીંથી આ ત્રીજો ત્રિકોણ એટલે કે ક્રમમાં લખી નાખ્યા એટલે આપણને કેટલા મળ્યા ત્રણ એટલે જ્યારે આપણને આડા ત્રિકોણ આપેલા હોય ત્યારે આપણે હંમેશા ક્રમ જે છે એક બે ત્રણ ચડતા ક્રમમાં લખી નાખવાનું જે છેલ્લો ક્રમ આવે એ આપણો જવાબ આવી જશે અહીં જુઓ એક બે ત્રણ અને ચાર તો આ ચાર આપણો જવાબ અહીં એક બે ત્રણ ચાર અને પાંચ તો આ પાંચ આપણો જવાબ એટલે કે અહીં પાંચ ત્રિકોણ અને અહીં ચાર ત્રિકોણ હશે હવે જોઈએ મિત્રો બંનેને મિક્સ કરીએ જુઓ આ એક ત્રિકોણ છે બરોબર આ ત્રિકોણ છે આપણો આ રીતે કઈ ત્રિકોણ છે હવે આ ત્રિકોણની અંદર એક હું ઊભી લીટી કરું એટલે આપણે અહીં જે ગણતા થાય એ ત્રિકોણ બની ગયો બરોબર પછી એક અહીં હું આડી લીટી કરું એટલે આપણે જે આ ત્રિકોણ બંધ કરતા થાય એ ત્રિકોણ આવી ગયો એટલે કે બંને ત્રિકોણને મિક્સ કરી દીધા પણ અહીં જો તો આપણે એક આઈડિયા આવવો જોઈએ કે ભાઈ આપણે શું કરશું જો આ એક જે છે આ આટલો જ ખાલી લ્યો આટલો જ ભાગ આટલો ભાગ ખાલી લ્યો તો આના જેવો બની ગયો કે નહીં પછી બીજો અહીંથી આટલો ભાગ લ્યો અહીંથી તો એ પણ એના જેવો જ ભાગ બની ગયો કે નહીં એનો મતલબ એમ થયો કે આપણે પહેલા આની ગણતરી કરી નાખો ને આની ગણતરી કરી નાખો તો આપણે જવાબ મળી જવો જોઈએ એટલે કે એક અને બે તો અહીં કેટલા આવશે ત્રિકોણ બે આવશે પછી એક અને બે તો અહીં આ ગણી લ્યો એટલે કેટલા આવશે તો કે અહીં પણ ત્રણ ત્રિકોણ આવશે એટલે બંનેનો સરવાળો કરી નાખો બંનેનો સરવાળો કરો એટલે કેટલા આવશે છ એટલે કે ત્રણ ત્રિકોણ ઉપર અને ત્રણ ત્રિકોણ નીચે ટોટલ છ ત્રિકોણ આવશે બરોબર જોઈએ આગળનો દાખલો આ પણ એના જેવો જ છે જુઓ કશું છે નહીં એક અને બે તો કેટલા આવશે ત્રણ એક અને બે તો કેટલા આવશે ત્રણ એક અને બે એટલે કેટલા આવશે ત્રણ એટલે કેટલા આવશે ટોટલ નવ ત્રિકોણ આની અંદર હશે બરોબર જોઈએ આગળ અહીં એના જેવું જ છે તો પહેલામાં કેટલા આવશે ત્રણ ત્રિકોણ અહીંયા કેટલા આવશે ત્રણ અહીંયા ત્રણ અહીંયા ત્રણ અને અહીંયા પણ ત્રણ એટલે ટોટલ ત્રિકોણ કેટલા આવશે તો કે 15 ત્રિકોણ આવશે અહીં જુઓ તો સેજ એના કરતા વધારે આગળ આપ્યું છે બીજું કાંઈ નથી જુઓ એક બે ને ત્રણ એટલે અહીં આપણે શું કરશું આ જ્યારે ઊભા આપણને ત્રિકોણ આપ્યા હોય ત્યારે આપણે સરવાળો કરીએ છીએ એટલે કેટલા આવશે છ એટલે કે પહેલામાં છ હશે પછી અહીંયા એક બે ને ત્રણ એક બે ને ત્રણ અને એક બે ને ત્રણ એટલે કે બધે કેટલા છ હશે છ છ આવશે તો ચાર વાર છ છ આવ્યા એટલે છ સોક 24 એટલે કે આમાં 24 ત્રિકોણ આપણને મળશે જોઈએ આગળ મિત્રો જો હવે અહીં જુઓ તો બંને રીત મિક્સ આપી છે પણ આપણે એક જ રીતથી ગણશું આમાં તમે આડી કે ઊભી ગમે એ રીત વાપરો એનાથી થઈ જાય પણ આડી રીત જે છે એ આપણને સારી પડશે ઊભી રીતમાં થોડું અઘરું પડશે જો આપણે આડી રીત વાપરીએ છીએ જે આપણે વાપરતા હતા એ એક અને બે કરતા હતા જ્યારે આપણને ઊભા ત્રિકોણ આપ્યા હોય ત્યારે પછી અહીંયા એક બે ત્રણ અને ચાર એક બે ત્રણ અને ચાર અને શું કરતા હતા તો કે આપણે જેટલા અંક મળે છે બધાનો સરવાળો એટલે અહીંયા કેટલો આવશે ત્રણ અને અહીંયા કેટલો આવશે દસ બરોબર અહીં કેટલો આવશે અહીં પણ દસ તો હવે આ ટોટલ આમાં કેટલા ત્રિકોણ હશે તો કે 23 ત્રિકોણ હશે બરોબર હવે જોઈએ અહીં અહીં પહેલા દાખલો જોઈ લઈએ જો અહીં પણ એની એ જ રીત છે એક અને બે એક અને બે તો અહીં કેટલા મળશે ત્રણ અને અહીં કેટલા મળશે ત્રણ પછી અહીં જોઈએ તો એક બે અને ત્રણ એટલે અહીંયા કેટલા મળશે તો કે અહીંયા છ મળશે બરોબર એટલે આપણે અહીંથી આગળ હવે અહીંયા આપણે ગણવાની રહ્યા તો પણ અહીંયા પણ છે કેટલા એક બે ત્રણ અને ચાર
आ रीत मैसे तो अह आपने के तो ध्यान करो अह चार ने छ दस एट आपने अह के मैसे दस त्रिकोण मैसे हवे नीचे जुओ एक बे तण अने चार एटले अहीं पण केटला त्रिकोण मळशे आपणे दस त्रिकोण मळशे बरोबर तो हवे अहीं आपणे ध्यान करो तो टोटल केटलो थशे तो आ वीस पछी आ छ अने छ बार एटले अहीं बार नाखो छ मां भी बार नाखो एटले केटला आवशे वीस मां बार नाखो सॉरी हवे वीस मां बार नाखो एटले बत्रीस तो आनी अंदर बत्रीस त्रिकोण हसे હવે સહેજ પેટર્ન અલગ પ્રકારની પડે છે ધ્યાન કરો અહીં આપણે જે બે પેટર્ન શીખ્યા ઈ છે નહીં અલગ પ્રકારની છે જુઓ તો અહીં ત્રિકોણની ગણતરી કઈ રીતે થશે એક બે ત્રણ અને ચાર તો આ રીતના ચાર ત્રિકોણ છે અને એક આખું મોટું ત્રિકોણ આ રીતે એટલે અહીં એવું થયું કે જે છેલ્લો અંક આવે આપણે એ છેલ્લો અંક એ આપણો જવાબ આવશે પણ એમાં એક પ્લસ કરવો પડશે આખો મોટો ત્રિકોણ એમાં પ્લસ કરો એટલે પાંચ અહીંયા ત્રિકોણ આવશે બરોબર આગળ જોઈએ તો અહીં આપણને ત્રિકોણની અંદર ત્રિકોણની અંદર એટલે કે આપણે અંદરથી શરૂઆત કરો જુઓ એક બે ત્રણ ચાર બરોબર અને એક આખો ત્રિકોણ એટલે કેટલા ત્રિકોણ આવશે પાંચ ત્રિકોણ આવશે હવે પ્લસ હવે અહીંથી આગળનો જુઓ આવડો આ ત્રિકોણ જોઈએ તો એક બે ત્રણ બરોબર પછી આ ચાર અને એક આખો પાંચ પણ મિત્રો આ ત્રિકોણ આપણે ગણતરીમાં આવી ગયો આમાં બરોબર એટલે અહીં કેટલા ત્રિકોણ આવશે ચાર જ આવશે ખાસ ધ્યાન આપો બરોબર હવે જુઓ આ ઉપરનો ત્રિકોણ ગણો એક બે ત્રણ ચાર અને આખો એટલે પાંચ પણ અહીં પણ આવડો ત્રિકોણ આપણે ગણતરીમાં આવી ગયો એટલે કેટલા અહીં આવશે ચાર બરોબર હવે સરવાળો કરી નાખો બધાનો સરવાળો કેટલો આવશે તેર તો આ ત્રિકોણની અંદર ટોટલ તેર ત્રિકોણ હશે બરોબર જોઈએ અહીં દાખલો એક બાકી છે તો એ આપણે અહીં અંદર ઓલરેડી ગણાવી દીધો છે એ જ છે જુઓ એક બે ત્રણ અને ચાર અને એક આખો ત્રિકોણ એટલે કેટલા આવ્યા પાંચ ત્રિકોણ પછી એક બે આ ત્રણ અને ચાર બરોબર પણ અહીં જુઓ તો કેટલા આવશે ચાર જ થી આખો ત્રિકોણ જે છે એ ગણવાનો પણ આ ત્રિકોણ આપણે એકવાર લઈ લીધો એટલે ફરી વાર આવશે નહીં એટલે અહીં કેટલા ત્રિકોણ હશે નવ બરોબર જોઈએ અહીંયા અહીંયા સહેજ પેટર્ન ભેગી ભેગી કરી છે પણ આપણે મૂંઝાવવાનું નથી આપણે જે રીતે દાખલો ગણીએ છીએ એ રીતે દાખલો ગણશું અહીં ધ્યાન કરો તો આપણે આવી રીતે કંઈક કરતા થાય એક બે એક બે બરોબર એક બે એક બે રીતે આવી રીતે આપણે ગણતા થાય કંઈ તો આનો શું કરતા હતા આપણે સરવાળો એટલે અહીંયા કેટલા ત્રિકોણ મળશે ત્રણ અહીંયા કેટલા મળશે ત્રણ અને અહીં પણ કેટલા મળશે ત્રણ એટલે કે અહીં આપણને આ ત્રણ ત્રણ ત્રિકોણ મળશે પછી ધ્યાન કરો તો એક અહીં આખું ત્રિકોણ બરોબર એટલે એક પ્લસ કરીએ પછી એક આ ત્રિકોણ એક અને એક આ આખું ત્રિકોણ એટલે એક બીજું પ્લસ કરીએ અહીં આપણે એવી રીતે નહીં ગણી શકીએ એક બે ત્રણ ચાર અને આખું ત્રિકોણ શું કામ આ ત્રિકોણ આપણે ગણી લીધું આ ત્રિકોણ ગણી લીધું આ પણ ત્રિકોણ ગણી લીધું બરોબર એટલે ત્રણ ત્રિકોણ આપણે એની અંદર ગણાઈ ગયા તો હવે ત્રિકોણ કેટલા બાકી રહ્યા બે ત્રિકોણ આપણે પાંચ આવી રીતે ગણતા થાય તો બે ત્રિકોણ બાકી રહ્યા બરોબર એટલે આ બે ત્રિકોણ આપણા એ ગણાઈ ગયા એટલે કેટલા આવશે નવ ને બે અગિયાર એટલે આની અંદર અગિયાર ત્રિકોણ હશે જોઈએ આગળનો દાખલો જો અહીં પણ આપણને કંઈક એ જ રીતે પેટર્ન આપી છે જુઓ એક બે એક બે એક અને બે તો અહીં આપણને કેટલા મળશે ત્રણ ત્રિકોણ મળશે આટલું ખાલી ગણીએ તો બરોબર આટલું ગણીએ ત્રણ ત્રિકોણ મળશે ત્યારબાદ અહીં આ જોઈએ તો અહીં આપણને કેટલા મળશે તો કે અહીં પણ આપણને ત્રણ ત્રિકોણ મળશે અને એક આ જોઈએ તો અહીં પણ આપણને કેટલા ત્રણ ત્રિકોણ મળશે બરોબર હવે એક આખું ત્રિકોણ આના જેવું જ છે એક આખું ત્રિકોણ બરોબર એટલે મેં કીધું એક આખું ત્રિકોણ પછી એક આ ત્રિકોણ અને એ જો અત્યારે ના કરવું હોય તો ધ્યાન કરો કે ભાઈ એક બે ત્રણ ચાર ત્રિકોણ થયા અને એક આખું ત્રિકોણ એટલે કેટલા થયા પાંચ ત્રિકોણ થયા તો આ ત્રિકોણ આની અંદર આપણે ગણતરીમાં આવી ગયો એટલે આનો બધાનો સરવાળો મારી દો એટલે જવાબ આવી જશે એટલે અહીં કેટલા આવશે તો કે પંદર ત્રિકોણ એટલે કે આની અંદર પંદર ત્રિકોણ હશે જોઈએ મિત્રો આગળ હવે જ્યારે આપણને આવા ત્રિકોણ આપ્યા હોય જ્યારે તોરણ બનાવેલું હોય એ તોરણ જેવા જ્યારે ત્રિકોણ આપ્યા હોય ત્યારની એક મેથડ છે યાદ રાખો શું કરશું નીચે જેટલા તોર આપણે ઉપર કશું જોવાનું નથી નીચે અંક લખી નાખવાના છે એક
બે અને ત્રણ આવા જેટલા આપણને ત્રિકોણ નીચે દેખાય છે એટલા અંક લખી નાખો. હવે કેટલા ત્રિકોણ થયા? ત્રણ. તો એને એકવાર લખી નાખો એક બે ને ત્રણ ઊભું, બરોબર. પછી એક અહીંયા સાઈડમાં એક લખી નાખો. એકદમ શોર્ટ ટ્રીક, ખાલી તમે મગજમાં ઉતારી લો આ એટલે તમને આવડી જશે. હવે શું કરવાનું છે? આ ત્રિકોણોની ગણતરી કરવા માટે આવી રીતે ક્રોસમાં સરવાળો કરવાનો છે. શું કરવાનું છે? સરવાળો. બે અને એક એટલે કેટલા થાય? ત્રણ. તો એને અહીં ત્રણ મેકવાના છે બાજુમાં. શેની બાજુમાં? બે ની બાજુમાં. પછી હજી આગળ ત્રિકોણ જેટલા આપણને અહીંયા આપેલા છે એટલા આપણે સરવાળા કરવાના છે. આનો ક્રોસ સરવાળો કરો કેટલા આવશે? છ. હવે અટકી જવાનું, કારણ કે અહીંયા આપણે કેટલા છે છેલ્લો અંક ત્રણ, તો એટલા સરવાળા કરવાના. હવે આ ટોટલ આનો સરવાળો કરી નાખો કેટલા આવશે? દસ. પછી બીજું શું કરવાનું? પહેલો અંક છોડી દેવાનો, એટલે પહેલો અંક લેવાનો નથી, બીજો અંક લેવાનો છે, એટલે કે ત્રણ લઈએ. પછી આ લીધો, પછી બીજો અંક લીધો, ત્રીજો અંક છોડી દેવાનો, અને ચોથો અંક હોય તો એ લેવાનો, અને આ બધાનો સરવાળો કરવાનો. દસ આ અને જે આપણે અંક લીધા હોય એ, એટલે અહીંયા કેટલા છે? ત્રણ. એટલે દસ ને ત્રણ તેર. તો આ તેર આવી ગયો જવાબ. મિત્રો આગળનો દાખલો જોઈએ, તમને ખ્યાલ આવી જશે. સેજ ટ્વિસ્ટ આખો દાખલો છે, ધ્યાન આપો. શું કરવાનું? તોરણ જેવું દેખાય એટલે નીચે આપણને જેટલા ત્રિકોણ દેખાય છે એક બે ત્રણ અને ચાર આવી રીતે અંકો લખી નાખવાના. પછી એક ઊભા અંકો લખી નાખો એક બે ત્રણ અને ચાર. પછી શું કરવાનું? એક અહીંયા બાજુમાં એક લખી દેવાનો. હવે શું કરવાનું? ક્રોસ સરવાળો કરતો જવાનો. ક્રોસ ગુણાકાર નહીં, ક્રોસ સરવાળો. ખાસ ધ્યાન રાખજો મિત્રો, આનો આવી રીતે ક્રોસ સરવાળો કરો કેટલા આવશે? ત્રણ આવશે. બે ને એક ત્રણ. હવે અહીંયા ક્રોસ સરવાળો કરો આવી રીતે. ત્રણ ને ત્રણ છ, એની બાજુમાં છ મેકો. હવે અહીં ક્રોસ સરવાળો કરો એટલે ચાર ને છ દસ. તો અહીં ચાર ની બાજુમાં શું મેકી દેવાના? દસ. હવે આ બધાનો સરવાળો કરો એટલે કેટલા આવશે? વીસ આવશે. હવે શું કીધું? પહેલો અંક મેકી દેવાનો, બીજો અંક લેવાનો, કેટલા છે? ત્રણ. બીજો અંક મેકી દો, ચોથો અંક, ત્રીજો અંક મેકી દો, ચોથો અંક લેવાનો, કેટલા છે? દસ. એટલે અહીંયા કેટલા થયા? તેર. તેર આ અને અહીં વીસ, બરાબર. આ વીસ એટલે કેટલા થયા? તેત્રીસ. તો આવ્યો, તેત્રીસ આવી ગયો જવાબ. આની અંદર તેત્રીસ ત્રિકોણ હશે. આગળ જોઈએ આગળની રીત. હવે અહીંયા શું કરેલું છે? ખૂણાઓ અને બાજુ એને જોડેલા છે. જ્યારે ખૂણાઓ અને બાજુ જોડેલી હોય ત્યારે ત્રિકોણ ગણવા માટે આપણે ખૂણા અને બાજુ બંને ચેક કરવાનું. જો પહેલા આપણે બાજુ ચેક કરીએ છીએ, આ એની બાજુઓ કહેવાય. તો બાજુ ચેક કરીએ, બાજુ ચેક કરીએ તો અહીંયા ધ્યાન કરો સેના જેવું બનશે કે અહીંયા આપણે કંઈક આવું ગણતા હતા, આવું કંઈક ચિત્ર આપણે બનાવતા હતા, એના જેવું ચિત્ર અહીંયા બન્યું કે નહીં, બરાબર. તો અહીંયા કેટલા આવશે? એક અને બે આવી રીતે. હવે આનો સરવાળો કરો તો કેટલા આવશે? ત્રણ. એનો મતલબ એમ થયો કે ત્રણેય બાજુ કેટલા હશે? ત્રણ ત્રણ ત્રિકોણ હશે. અને હવે ખૂણા ગણો તો ખૂણા એ પણ કેવું બને છે? એના જેવું બને છે, આના જેવું, બરોબર. એક અને બે. પણ ખાસ ધ્યાન આપો મિત્રો, અહીં એક ત્રિકોણ ગણાઈ ગયેલું હોય, જો આવી રીતે હું ગણું, અહીં આવી રીતે હું ગણું તો એક બે અને આખું એટલે ત્રણ, એટલે આ ત્રિકોણ ગણાઈ ગયું. એટલે ખૂણે કેટલા આવશે? બે બે અને બે, એટલે કે બધા ખૂણે બબ્બે ત્રિકોણ આવશે, બરોબર. અને એક આખું ત્રિકોણ, આ એક આખું ત્રિકોણ ભૂલવાનું નહીં. હવે આ બધાનો સરવાળો કરી દો એટલે આપણો જવાબ આવી ગયો. ત્રણ તેરી ને નવ એટલે ત્રણ બાજુઓ. પછી ત્રણ, આ ત્રણ ખૂણાઓ, ત્રણ દુને છ એટલે એ છ અને વત્તા એક, બરાબર. એટલે કેટલા થશે? સોળ. એટલે આની અંદર સોળ ત્રિકોણ ટોટલ હશે. જોઈએ આગળ. અહીં ધ્યાન કરો તો આપણને આના જેવી જ આકૃતિ લાગે, પણ એના જેવી નથી મિત્રો, અહીં કંઈક ફેર છે. અહીં ચેક કરો, ખૂણાઓ ચેક કરો. પ્રથમ આપણે બાજુઓ ચેક કરીએ, બરોબર. આ બાજુ ચેક કરીએ તો એક અહીંયા આખો ત્રિકોણ જુઓ, આવી રીતે આખો ત્રિકોણ બનશે ને વચ્ચે એક, એટલે અહીંયા કેટલા ત્રિકોણ આવશે? ત્રણ, બરોબર. પછી આ બાજુથી ચેક કરો તો કેટલા ત્રિકોણ બનશે? ત્રણ. હવે અહીં ચેક કરો તો આ એક ત્રિકોણ આપણો ગણાઈ ગયેલો છે, એટલે અહીં ત્રિકોણ હવે કેટલા આવશે? એક. અને અહીં પણ ત્રિકોણ કેટલા આવશે? એક, કારણ કે એક ત્રિકોણ આપણે ઓલરેડી ગણી લીધેલો આવે અહીંયા. હવે અહીં જુઓ તો આ ત્રિકોણ નથી મિત્રો, આપણને એવું લાગે કે આ ત્રિકોણ, પણ ત્રિકોણ આવી રીતે ક્યારેય હોય નહીં.
त्रिकोण ने चार बाजू क्यारे होय नहीं, आ लागे त्रिकोण जेवु पण त्रिकोण ने चार बाजू ना होय, त्रिकोण ने त्रण ज बाजू होय, अहीं चार बाजू थई जाय एटले आ त्रिकोण आवशे नहीं। એટલે અહીં ટોટલ કેટલી થશે, એક આખો ત્રિકોણ આ ગણવાનો ભૂલશું નહીં મિત્રો, આપણે આખો ત્રિકોણ આવશે બરોબર। એટલે કે આ ત્રણ આ ત્રણ પછી બે અહીંયા એટલે કેટલા થશે આઠ, અને એક આ આખો ત્રિકોણ, આખો ત્રિકોણ એક ગણવાનો છે એટલે એક એમાં નાખો એટલે કેટલા થશે નવ, તો અહીં આપણને નવ ત્રિકોણ મળશે બરોબર। હવે આમાં તમને શીખવવું નથી, એમાં ખાસ ધ્યાન આપો શું કરવાનું, યાદ જ રાખી લેવાનું, જ્યારે આપણને સ્ટાર આપ્યો હોય આવો સ્ટાર એટલે ભૂલા વગર મૂકી દેવાનું દસ, સ્ટાર ની અંદર દસ જ ત્રિકોણ આવે, એમાં બીજું કઈ મેથડ આપણે વાપરવી નથી, ટ્રીક થી આપણે આવી રીતે ગણીએ તો આવે ખરા પણ ગણવાના નહીં બરોબર। હવે આપણે સ્ટાર તો યાદ રહેતી સામાન્ય રીતે, સ્ટાર નો યાદ રહે તો પછી આપણે તૈયારી કરવી ખોટી બરોબર, એટલે તૈયારી કરતા હોય ને સ્ટાર આવે એટલે આપણે સીધા દસ ત્રિકોણ મેકી દઈશું। જોઈએ આગળ, અહીં ચેક કરીએ તો અહીં જુઓ તો કે ભાઈ અહીં એક ત્રિકોણ બનશે, એક અહીં ત્રિકોણ બનશે ને એક અહીં ત્રિકોણ બનશે, વચ્ચે જુઓ ત્રિકોણ બનશે નહીં, એટલે કે ત્રણ ખૂણે ત્રણ ત્રિકોણ બન્યા એટલે ત્રણ મૂકી દો, પછી એક આખું ત્રિકોણ બનશે બરાબર। આપણે આ ખૂણાના ત્રિકોણો લીધા ત્રણે ત્રણ, કે અહીં ત્રણે ત્રણ આ ખૂણાના ત્રિકોણ, હવે પછી એક આખું ત્રિકોણ બનશે, જુઓ આ આખું ત્રિકોણ બનશે, આ ત્રણ આપણે લીધા એક બે અને ત્રણ આ લીધા ને એક આખું ત્રિકોણ એમાં નાખવાનું એટલે એક ત્રિકોણ બીજું, એટલે એક કામ પતી ગયું। હવે એક જુઓ એક બે ને ત્રણ આ ત્રિકોણ ના પણ કેટલા ત્રણ ત્રિકોણ પડશે, અને એક આખું એ પણ ત્રિકોણ, જુઓ આ આખું એક ત્રિકોણ આવશે એટલે એનું પણ એક ત્રિકોણ મેકવાનું એટલે કેટલા આવશે આઠ, એટલે કે આ રીતનું હોય એટલે આઠ ત્રિકોણ આવશે। જોઈએ આગળનો દાખલો અઠ્યાવીસ। હવે આ જે દાખલો છે એમાં બંને મેથડ આપણે ભેગી કરેલી છે, બંને મિક્સ કરી એટલે તમને અઘરો લાગે બરોબર, પણ સહેજે અઘરો નથી, ધ્યાન આપો। પહેલા આપણે ખાલી આટલું જ વિચારો, આ ત્રિકોણ આપેલું છે એટલું વિચારો, આ ત્રિકોણ આપેલું છે એટલું વિચારો, તો આ ત્રિકોણ જો આપણને અહીં આપેલું છે, પહેલું ત્રિકોણ વાળો દાખલો આપણે ગણ્યો એ જ અહીંયા છે, તો શું કરીશું કે આપણે પ્રથમ બીજા ભૂલી જાવ ને આ ત્રિકોણ ગણશું એટલે શું કરતા હતા, એક બે ને ત્રણ આવી રીતે અંકો લખતા હતા, પછી એને ક્રમમાં લખતા હતા એક બે ને ત્રણ, પછી શું કરતા હતા કે અહીં એક એક લખી અને ક્રોસ ગુણા ક્રોસ સરવાળો કરતા હતા બરાબર, એટલે આનો સરવાળો કરો ત્રણ, આનો સરવાળો કરો છ, અને આ બધાનો સરવાળો કરો દસ। હવે પહેલો અંક છોડી દેવાનો છે, પહેલો અંક નથી લેવાનો, બીજો લ્યો, આમાં ત્રણ એડ કરો એટલે કેટલા થયા તેર, એટલે કે આ જે આપણને જે છે એ કેટલા મળશે તેર મળશે બરોબર। હવે આપણે રહી બાર ની વાત, એક બે ને ત્રણ આપણને દેખાય છે કે જેને આપણે કલર કરેલો નથી બરોબર, તો એ ત્રિકોણ કેટલા આવશે, આ તેર આપણા મુખ્ય ત્રિકોણ છે, પછી આ એક બે ને ત્રણ ત્રિકોણ આપણને બીજા મળશે। હવે એક આખું ત્રિકોણ ભૂલવાનું નહીં, ખાસ ધ્યાન આપો, જો આ છે આખું ત્રિકોણ, તો એ ત્રિકોણ આપણે આખું એડ કરવું પડે, એટલે ટોટલ ત્રિકોણ કેટલા આવશે, તો કે સત્તર ત્રિકોણ, તો આની અંદર સત્તર ત્રિકોણ હશે। ચલો મિત્રો જોઈએ હવે આગળ, જ્યારે આપણે ચોરસની અંદર ત્રિકોણની ગણતરી, ચોરસની અંદર જ્યારે ત્રિકોણ આપેલા હોય ત્યારે કઈ રીતે ગણવું, ચોરસની અંદર ત્રિકોણ કઈ રીતે બને, એના જે વિકર્ણો છે અને એની બાજુને જોડો એટલે ત્રિકોણ બનશે। અહીં જો એના બે વિકર્ણોને જોડ્યા એટલે ત્રિકોણ બન્યા, કેટલા બન્યા એક અને બે બરાબર, તો અહીં ત્રિકોણ કેટલા છે બે, આપણને દેખાય આવે છે બે ત્રિકોણ છે। આગળ જોઈએ, અહીં જુઓ તો એના ચારે ચાર વિકર્ણોને જોડ્યા તો ત્રિકોણ કેટલા બન્યા, તો એ આપણને દેખીતી રીતે ખ્યાલ આવે નહીં, જુઓ એક બે ત્રણ અને ચાર, તો પહેલો જ ઓપ્શન આપ્યો હોય ચાર બરાબર, બીજો ઓપ્શન આપ્યો હોય કે કદાચ આપણને ધ્યાનમાં આવે કે અહીં આખું ત્રિકોણ બને છે, તો બીજો ઓપ્શન આપ્યો હોય સી એટલે છ બરોબર, અને પછી જુઓ ને તો આપણને આનો જવાબ આપ્યો હોય, ધ્યાન કરો। હવે આની શોર્ટ ટ્રીક શું છે, એક બે ત્રણ અને ચાર જેટલા ત્રિકોણ તમને સોરસ ની અંદર દેખાય એટલા ક્રમમાં લખી નાખો, એક બે ત્રણ અને ચાર બરાબર। હવે ચાર એટલે આપણો જે છેલ્લો અંક આવ્યો એને લઈ લ્યો અને એને ગુણ્યા કરવાના બે, એટલે ચાર ગુણ્યા બે આઠ, એટલે આ આવી ગયો જવાબ, બીજું કઈ આમાં કરવાનું નહીં। ચોરસ ની અંદર જ્યારે આવી રીતે ત્રિકોણ દેખાય એટલે શું કરવાનું, અંકો લખી નાખો જેટલા ત્રિકોણ છે
એટલે છેલ્લો જે અંક આવ્યો એના ડબલ કરી નાખો એટલે એને બે વડે ગુણી નાખો જવાબ. જુઓ અહીં અહીંથી ગમે ત્યાંથી શરૂ કરો, એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો છેલ્લો અંક આપણો કયો આવ્યો? છ. છ ગુણ્યા બે એટલે બાર, તો આની અંદર બાર ત્રિકોણ હશે. ત્યારબાદ આગળ જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, બરાબર. તો આઠ ના ડબલ કરો એટલે આઠ દુને સોળ ત્રિકોણ હશે. છે ને જી મિત્રો, જોઈએ આગળ. આ ત્રિકોણ આપણે જે અહીં ગણ્યું એજ છે, બરોબર. જુઓ પણ અહીં ખાસ જુઓ, એક બે ત્રણ અને ચાર, બરાબર. તો ચાર ગુણ્યા બે કરો તો આઠ આવે, પણ અહીં જુઓ તો અહીં એક અને બે ત્રિકોણ, જો આખું ત્રિકોણ આની અંદર આપણે ગણાઈ ગયું, આખું ત્રિકોણ ન ગણાવવું હોત તો આપણે લેવું પડે, પણ આ ત્રિકોણ આપણે ક્યાં ગણી લીધું? તો કે અહીં આપણે આખું ત્રિકોણ ગણી લીધું, એટલે આ બે ત્રિકોણ આની અંદર આપણે પ્લસ કરવા પડે, એટલે આની અંદર કેટલા ત્રિકોણ આવશે? દસ ત્રિકોણ આવશે, બરોબર. હવે સાચ આ ટ્વિસ્ટ છે, જ્યારે આવી આકૃતિ હોય ત્યારે આપણે તમને સમજાવ્યું છે ક્યાંથી શરૂઆત કરવાની, અંદરથી. તો અંદરથી તો આપણને ખ્યાલ છે, અહીં તો જુઓ આજે આપણે ગણીએ છીએ એના જેવી જ આકૃતિ બની ગઈ. તો ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, બરાબર. તો અહીંયા આઠ ગુણ્યા બે કરો તો કેટલા થાય? સોળ, એટલે કે અહીં સોળ ત્રિકોણ આવેલા છે. હવે બાર નું ધ્યાન કરો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, બરાબર. તો આઠ બાર પણ કેટલા ત્રિકોણ આવેલા છે? એટલે કે સોળ, એટલે અહીં કેટલા ત્રિકોણ આવેલા છે? બત્રીસ ત્રિકોણ. જુઓ આગળ જોઈએ, સાત સેજ આ ટ્વિસ્ટ છે, એટલે ટૂંકમાં આગળ લંબાવેલું છે અને કઈ રીતે ગણવાનું જોવાનું. અંદરથી શરૂઆત કરવાની હંમેશા, એટલે કે આ ત્રિકોણ લ્યો, જે આ ચોરસ ની અંદર ત્રિકોણ આપેલા છે એને આપણે ગણો, કેટલા આવશે? અહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, છેલ્લો અંક કયો આવ્યો? આઠ, એટલે એમાં કેટલા આવશે? આઠ ગુણ્યા બે એટલે આઠ દુને સોળ આવશે. એનો પૂરું થયો, હવે ત્યાર પછીનું લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, એટલે આમાં પણ કેટલા આવશે? તો કે સોળ આવશે આપણને, આઠ ગુણ્યા બે કરો તો. હવે ઈથી ઉપરનું લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, એટલે આની અંદર પણ કેટલા ત્રિકોણ આવશે? તો કે સોળ, બરાબર. એટલે આઠ ગુણ્યા બે કરો તો સોળ. હવે સોળ તેરીને અડતાલીસ, સોળ ને તમે ત્રણ વાર ગુણાકાર કરો એટલે કેટલા આવશે? અડતાલીસ. તો આ અડતાલીસ આવી ગયો જવાબ, એટલે કે આ ચોરસો જે આપેલા છે એની અંદર ત્રિકોણ કેટલા હશે? અડતાલીસ ત્રિકોણ હશે. જોઈએ આગળના દાખલા. આ દાખલા થોડાક મગજ કસવું પડે એવા છે, નહીતર આ દાખલા ખોટા પડી જાય. ધ્યાન કરીએ આમાં કઈ રીતે ગણતરી કરવાની છે. આમ જુઓ તો દાખલા આપણને સહેલા લાગે, આપણે ગણીએ છીએ ચોરસ આપેલું છે, કઈ રીતે કરવાનું? એક બે ત્રણ અને ચાર. હવે છેલ્લો અંક કયો આવ્યો? ચાર, એટલે કેટલા થશે? ચાર ગુણ્યા બે એટલે કેટલા આવશે? આઠ. હવે આને ગણીએ તો એક બે ત્રણ અને ચાર, એટલે આમાં પણ કેટલા આવશે? ચાર ગુણ્યા બે એટલે આઠ. હવે ખાસ ધ્યાન એ આપો મિત્રો કે અહીં ત્રિકોણની સંખ્યા વધશે જ્યારે ચોરસ જે છે એને ભેગા કરીને ત્રિકોણ બનાવેલા હોય, ત્યારે ચોરસ ની અંદર ત્રિકોણની સંખ્યા વધી જશે. ધ્યાન આપો કે અહીં એક ત્રિકોણ મોટો બની ગયો, જુઓ બની ગયો આ મોટો ત્રિકોણ, એટલે આ એક ત્રિકોણ વધી ગયો, પછી એક મોટો ત્રિકોણ અહીંયા બની ગયો. જુઓ અહીંયા મોટો ત્રિકોણ બની ગયો, એટલે કે અહીં આ જ્યારે બે ભેગા કર્યા એમાં બે ત્રિકોણ પણ વધી ગયા, એટલે આપણે આમાં બે પ્લસ કરવા પડે, એટલે અઢાર જવાબ આવશે. આની અંદર અઢાર ત્રિકોણ હશે. આગળનો દાખલો જોઈએ, અહીંયા ચાર ચોરસ ભેગા કરેલા છે, તો એની અંદર કઈ રીતે આવશે? પહેલા તો આપણને જેટલું આવડે છે એટલું સિમ્પલ કરી નાખો, એક બે ત્રણ અને ચાર, એટલે કે કેટલા આઠ આઠ આવશે બધામાં? ધ્યાન કરો આમાં બધામાં આઠ આઠ તો આવશે જ, ચારે ચારમાં. પછી ધ્યાન કરો તો આપણે આ બે અલગ કરો, અહીંથી બે અલગ કરો ને અહીંથી આની જેમ બે અલગ કરો. જો અહીંથી બબ્બે અલગ કરીએ તો આપણે બબ્બે ત્રિકોણ વધી જતા થાય, એટલે કે જો આ ત્રિકોણ અહીંયા વધી જશે,
આ અહીં ત્રિકોણ એક વધ્યો અને આ બીજો ત્રિકોણ વધ્યો, એટલે કે અહીં બે ત્રિકોણ વધ્યા બરોબર, અને અહીં પણ બે ત્રિકોણ વધશે કે નહીં, તો ત્રિકોણ આમાં કેટલા વધી ગયા, ચાર, એટલે કે અલગ અલગ આપણે કર્યા એમાં ચાર ત્રિકોણ વધી ગયા. હવે આગળ જુઓ, અહીં ભેગા કરેલા છે એટલે અહીં પણ ત્રિકોણ વધશે, અહીં પણ આ ત્રિકોણ બનશે કે નહીં બરાબર. હવે આ બે ત્રિકોણ ભેગા કર્યા એટલે અહીંયા પણ ત્રિકોણ બનશે, એટલે અહીંયા પણ બે ત્રિકોણ વધી જશે, એટલે એની અંદર પણ આપણે બે પ્લસ કરવા પડે. હવે આ બધાનો મારીએ ટોટલ બરોબર, બધાનો ટોટલ કરીએ એટલે 832, 32 અને 6 આવડા આ, એટલે કેટલા થશે 38. તો આની અંદર આવી રીતે 38 ત્રિકોણ આવેલા હોય. હવે જોઈએ આ જે આ ચોરસ જેવું જ છે, પણ ચાર ને બદલે ત્રણ ચોરસ રાખેલા છે, તો આની અંદર કઈ રીતે ગણતરી કરીએ છીએ. જો અહીં તો 8 થશે તે આપણને ખ્યાલ છે, આ તો આપણે ગણતરી કરીએ છીએ, એટલે આ તો 8 મેકી દો, એટલે 8 તેરી ને 24 ત્રિકોણ થઈ ગયા. હવે ખાસ ધ્યાન આપો મિત્રો, અહીંથી આ જોડેલા છે બે, એટલે અહીં બે ત્રિકોણ આવડા વધશે કે નહીં, આ બે ત્રિકોણ વધ્યું વધ્યા કે, એટલે અહીં આપણે મેકી દો બે ત્રિકોણ. હવે અહીં જોઈન્ટ કરેલા છે તો અહીં પણ બે ત્રિકોણ વધશે, જુઓ એક આ ત્રિકોણ અને એક આ ત્રિકોણ, એટલે અહીંયા પણ બે બીજા ત્રિકોણ વધી જશે, એટલે બે મેકો મેકી દઈએ બીજા. હવે હવે ધ્યાન કરો મિત્રો, તો આની અંદર એક હજી મોટું ત્રિકોણ બને છે, જુઓ અહીંયા આ એક સૌથી મોટું ત્રિકોણ બનશે, તો એ ત્રિકોણ પણ એક આપણે પ્લસ કરીશું, એટલે કેટલા આવશે 29, એટલે આની અંદર 29 ત્રિકોણ આવેલા છે. જોઈએ આગળનો દાખલો, અહીં ધ્યાન કરો તો ચારે ચાર ત્રિકોણ ભેગા કરી, આ ચારે ચાર ચોરસ ભેગા કરીને આપેલા છે અને આપણને ત્રિકોણ ગણવાનું કીધું છે. પહેલા આપણે સિમ્પલ રીત જ માવો, અહીંયા કેટલા હશે 8 હશે, અહીંયા 8 હશે અને અહીંયા 8 હશે અને અહીંયા 8 હશે, એટલે કે 8 × 4 તો હશે જ તે, એટલે 8 × 32 32 ત્રિકોણ તો હશે જ. હવે જુઓ અહીં આને બે ભેગા કરેલા છે, એને ધ્યાન કરો તો અહીંયા બે ભેગા કરેલા છે એટલે બે ત્રિકોણ વધી જશે, એની જેમ નીચે બે ત્રિકોણ ભેગા કરેલા છે તો ત્યાં પણ બે વધી જશે, પછી અહીં ભેગા કરેલા છે તો અહીં આમ આમ ત્રિકોણ વધી જશે. ધ્યાન કરો સમજો, હવે આગળ મેં તમને સમજાવી આપેલું છે, આ ત્રિકોણ ભેગા થઈ ગયા કે નહીં, આ તો અહીં આ ત્રિકોણ મોટો બનશે ને અહીંયા આ ત્રિકોણ બનશે, એટલે કે આવી રીતે બધે ચારે ચાર જગ્યાએ બબ્બે ત્રિકોણ વધશે. જુઓ એક અહીંથી આમ ત્રિકોણ બન્યો, એક અહીંથી આમ ત્રિકોણ બન્યો, એટલે બે ત્રિકોણ અહીંયા વધશે બરોબર. પછી અહીંયા જુઓ તો એક અહીંથી આમ ત્રિકોણ બન્યો અને એક અહીંથી આમ, એટલે કે બે ત્રિકોણ અહીંયા, બે ત્રિકોણ અહીંયા ને બે ત્રિકોણ અહીંયા, આવી રીતે ત્રિકોણ વધી જશે, એટલે આ ત્રિકોણ પણ કેટલા થયા 8. હવે ત્રિકોણ પૂરા થઈ ગયા નહીં મિત્રો, હજી ખાસ ધ્યાન આપો, જો અહીંથી એક આમ ત્રિકોણ બનશે, જુઓ મોટું ત્રિકોણ બન્યું આવી રીતે મોટું ત્રિકોણ, તો એક અહીંયા ત્રિકોણ બન્યું ને એક અહીંયા પણ ત્રિકોણ બન્યું, એટલે આપણે બે ત્રિકોણ એને પણ પ્લસ કરવાના. પછી જુઓ તો જે આ રીતે ત્રિકોણ અહીંથી આવી રીતે બન્યું, એ રીતે અહીંથી પણ ત્રિકોણ બનશે, આ પણ ત્રિકોણ બન્યું બરોબર, આવી રીતે પણ ત્રિકોણ બનશે અને આવી રીતે પણ ત્રિકોણ બનશે બરોબર. જુઓ અહીંથી આવી રીતે આ એક ત્રિકોણ, પછી અહીંથી આવી રીતે આ બીજું ત્રિકોણ, તો અહીંથી આવી રીતે અહીંયા પણ ત્રિકોણ બનશે ને અહીંયા પણ ત્રિકોણ બનશે, એટલે બીજા બે પણ આપણે એમાં પ્લસ કરવા પડશે, એટલે કેટલા થયા જુઓ અહીંયા 4, એટલે હવે ટોટલ મારો તો 32 ત્રિકોણ અહીંયા, 8 ત્રિકોણ અહીંયા અને 4 ત્રિકોણ અહીંયા, એટલે આપણે ટોટલ મારવાનો 32 પછી અહીંયા 8 અને 4, એટલે થયા 44. તો આની અંદર મિત્રો 44 ત્રિકોણ હશે, ખાસ ધ્યાન આપજો. હવે આગળનો દાખલો જોઈએ, જો અહીં ખાસ ધ્યાન આપો, અહીં શું છે તો કે આપણે 1 2 3 4 5 6 7 અને 8, આ તો આપણને ખ્યાલ છે. હવે આના ડબલ કરો, 8 ના ડબલ એટલે 8 2 ને 16 થશે, તો આ 16 તો આવશે જ.
હવે એક અને બે એટલે અહીંયા આપણને ખ્યાલ છે, જ્યારે આપણે આવું હોય ત્યારે આપણે ત્રિકોણ ગણતા હતા એટલે કેટલા આવશે, એક અને બે લખો ને બંનેનો સરવાળો કરો, એક વત્તા બે બરાબર ત્રણ, બરોબર, એટલે આનું પણ પતી ગયું. હવે ખાસ ધ્યાન આપો મિત્રો, અહીં ત્રિકોણ બનશે, જુઓ બહેનો એક ત્રિકોણ અહીંયા, તો એના જેમ અહીં પણ એક ત્રિકોણ બનશે, એટલે કે બે ત્રિકોણ બીજા બનશે, એ બે ત્રિકોણ આની અંદર આપણે પ્લસ કરવા પડે, બરોબર. તો હવે આ 16 અને 5 કેટલા થશે, 21. તો આની અંદર મિત્રો 21 ત્રિકોણ આવેલા હોય. જોઈએ હવે, જો આની અંદર પણ જુઓ તો આપણને મેથડ ખબર છે, પેલા આ જે ત્રિકોણ આપ્યો એ ભૂલી જાઓ, આ ત્રિકોણ ભૂલી જાઓ, તો આપણને ઉભા ત્રિકોણ આપેલા છે, ઉભા ત્રિકોણ આપેલા છે ત્યારે આપણે શું કરીએ, 1 2 3 અને 4, બરોબર, અને આ બધાનો આપણે શું કરીએ છીએ, સરવાળો, સરવાળો કરો, સરવાળો કરો તો કેટલા આવશે, 10 આવશે કે નહીં, એટલે આ બધા ત્રિકોણોનો સરવાળો 10, બરોબર. હવે આપણને એક અહીં ત્રિકોણ આપેલું છે વધારાનું, એટલે એક એની અંદર પ્લસ કરી દો, એટલે કેટલા આવશે, તો આની અંદર 11 ત્રિકોણ આવેલા હોય, બરાબર. તો આ મિત્રો આપણે જોયું સંપૂર્ણ ચોરસ ની અંદર ચોરસ, લંબચોરસ ની અંદર ચોરસ, એટલે કે ચોરસ ગણવાની રીત, પછી જોયું આપણે ત્રિકોણ ગણવાની રીત, કે ચોરસ ની અંદર ત્રિકોણ, ત્રિકોણ ની અંદર કઈ રીતે ગણાય, એ તમામ શોર્ટ ટ્રિક આપણે જોઈ લીધી મિત્રો. તો હવે પછી તમને તમામ દાખલો આવો કોઈ પણ પૂછાય તો આવડવો જોઈએ. તો હવે મિત્રો મળીએ આપણે આગલા લેક્ચરમાં.